હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ફરી એકવાર મહદી સ્કૂલના ઓનલાઈન ટીચિંગ દ્વારા ભેગા થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી એકવાર સાથે મળીને ઓનલાઈન અભ્યાસ કરવાનો છે. તો તમે લોકો મારી સાથે મહદી સ્કૂલના ઓનલાઈનમાં અભ્યાસ કરવા માટે તૈયાર છો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મોદી સ્કૂલના ઓનલાઈન ટીચિંગ દ્વારા શું શીખીશું? મોદી સ્કૂલના ઓનલાઈન અભ્યાસ શું કરીશું? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કરીશું સ્ટાન્ડર્ડ 1 સબ્જેક્ટ મેથ્સ, એટલે કે ધોરણ 1 વિષય ગણિત. તો તમે લોકો વિષય ગણિત શીખવા માટે તૈયાર છો ને? તો વિષય ગણિતની અંદર આપણે શું શીખવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો ભાઈ, આપણે વિષય ગણિતની અંદર શીખવાનું છે આજે પછી આવતી સંખ્યા, બરાબર. એક પછી કઈ આવે? બે. બે પછી કઈ સંખ્યા આવે? ત્રણ. એવી રીતે આપણે વિષય ગણિતની અંદર શીખવાનું છે પછી આવતી સંખ્યા. શીખવું છે વિદ્યાર્થી મિત્રો? તો પછી આવતી સંખ્યામાં આપણે પહેલું છે 36. તો વિદ્યાર્થી મિત્રો, તગડે છગડે 36, એની પછી કયો સંખ્યા આવે? તગડે છગડે 36, પછી આવે તગડે સાતરે 37. તગડે સાતરે 37, પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? પછી આવે તગડે આથરે 38. તો વિદ્યાર્થી મિત્રો, તગડે આથરે 38, પછી શું આવે? તગડે છગડે 36, તગડે સતરે 37, તગડે આથરે 38, પછી શું આવે? પછી આવે તગડે નવડે 39. 39 પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? તગડે નવરે 39, પછી આવે ચોગડે અને 0, એને ભેગા કરીને શું બને? 4 અને 0, એને ભેગા કરીને બને 40.
હવે આજે 4 અને 0 ને ભેગા કરી 40 બને, એવી જ રીતે 4 અને 1 ને ભેગા કરીને શું બને? ચાર અને એકને ભેગા કરીને બને 41. ચોગડે એકડે 41. ચોગડે એકડે 41. પછી આવે ચોગડે બગડે 42. ચાલો આવી રીતે આપણે બીજી સ્લાઇડ જોઈએ. 40. 40 પછી કઈ સંખ્યા આવે? 41. બરાબર, ચોગડે એકડે 41. પછી ચોગડે બગડે 42. ચોગડે બગડે 42. પછી શું આવે? આ બે સંખ્યા 41 અને 42 આપણે જોઈ ગયા, બરાબર ને? આગળની સ્લાઇડમાં જોઈ ગયા. હવે 42 પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? ચોગડે બગડે 42. પછી આવે ચોગડે તગડે 43. ચોગડે તગડે 43. પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? ચોગડે તગડે 43. પછી આવે 2 ચોગડા 44. શું આવે? 2 ચોગડા 44. બે ચોગડા 44. પછી શું આવે? ચોગડે પાછરે 45. ચોગડે પાછરે 45. પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? ચોગડે પાછરે 45. પછી આવે ચોગડે છગડે 46. ચાલો એના પછીની સંખ્યા તમને શું આપી છે વિદ્યાર્થી મિત્રો? 5 અને 6. 5 અને 6, પાછરે છગરે, એને શું કહેવાય? પાંચ અને છ ને કહેવાય 56. તો 56 પછી કઈ સંખ્યા આવે?
तो भाई 56 पछी आवे 5 रे 7 रे 57। पांच रे सात रे सत्तावन पची शू आवे सत्तावन पछी आवे अठावन पांच रे आठ रे अठावन अठावन पछी शू आवे पांच रे नौ रे ओगणसाठ પાંચ રે નવ રે ઓગણસાઠ પછી શું આવે ઓગણસાઠ પછી આવે સાઈઠ છગડે જીરો સાઈઠ સાઈઠ પછી શું આવે સાઈઠ પછી આવે છગડે એકરે એકસઠ છગડે એકરે એકસઠ પછી આવે છગડે બગડે બાસઠ ચાલો એવી જ રીતે તમને હવે બીજી સ્લાઇડ છે એમાં જો તો શું આપ્યું છે 10 બરાબર તો આ 10 છે વિદ્યાર્થી મિત્રો એના પછી કઈ સંખ્યા આવે એ લખવાનું છે દસ પછી આવે બે એકરા અગિયાર પછી આવે એકરે બગડે બાર પછી આવે એક રે તગડે તેર
એકડે તગડે તેર, પછી શું આવે? એકડે તગડે તેર, પછી આવે એકડે ચોગડે ચૌદ, એકડે ચોગડે ચૌદ, પછી આવે એકડે પાછળે પંદર, એકડે પાછળે પંદર, પછી શું આવે? એકડે પાંચડે પંદર, પછી આવે એકડે છગડે સોળ. ચાલો હવે શું છે? બગડે છગડે છવ્વીસ, બગડે છગડે છવ્વીસ, પછી શું આવે? બગડે છગડે છવ્વીસ, પછી આવે બગડે સાતરે સત્યાવીસ, બગડે સાતરે સત્યાવીસ, પછી શું આવે? બગડે સાતરે સત્યાવીસ, પછી આવે બગડે આઠરે અઠ્યાવીસ, બગડે આખરે અઠ્યાવીસ, પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? બગડે આઠરે અઠ્યાવીસ, પછી આવે બગડે નવડે ઓગણત્રીસ, બગડે નવડે ઓગણત્રીસ, પછી શું આવે?
પછી આવે તગડે અને જીરાનો ઉપયોગ કરી અને 30. તગડે અને જીરાનો ઉપયોગ કરી 3 અને જીરાનો ઉપયોગ કરી 30 બન્યા. તો ત્યાર પછી 3 અને 1 નો ઉપયોગ કરી અને 31 બનશે, એટલે 30 પછી આવે 31. તો 31 પછી શું આવે? પછી આવશે તગડે બગડે 32. ચાલો હવે શું છે વિદ્યાર્થી મિત્રો, 5 રે અને 1 રાનો ઉપયોગ કરી 51 છે. 51 પછી શું આવે? પાંચ રે એક રે 51, પછી આવે 5 રે બગડે 52. 5 રે બગડે 52 પછી શું આવે? બાવન પછી આવે 53. 5 રે તગડે 53. પછી આવશે 5 રે ચોગડે 54. 5 રે ચોગડે 54 પછી શું આવશે? પછી આવશે 2 5 55. 2 5 55 પછી શું આવશે?
पाचड़ा पंचावन, पछी आवशे पाचड़े छगड़े छप्पन। पांचरे छगड़े छप्पन, पछी आवशे पांचरे सतरे सत्तावन। हवे छे छत्रीस। छत्रीस पछी कई कई संख्या आवे? छत्रीस पछी आवे साडत्रीस, तगड़े सत्रे साडत्रीस। तगड़े सत्रे साडत्रीस पछी आवे तगड़े आठरे आडत्रीस। તગડે આથરે આડત્રીસ, પછી શું આવશે? પછી આવશે તગડે નવડે ઓગણચાલીસ। તગડે નવડે ઓગણચાલીસ પછી આવે ચાર અને જીરો ચાલીસ, ચાર અને એક એકતાલીસ, ચાર અને બે બેતાલીસ, ચાલો ત્રણ અને જીરો નો ઉપયોગ કરીશું, બનશે એકત્રીસ, ત્રણ અને એક પછી બત્રીસ, બે તગડા તેત્રીસ, તેત્રીસ પછી આવે ચોત્રીસ, તગડે ચોગડે ચોત્રીસ, તગડે ચોગડે ચોત્રીસ, પછી આવે તગડે પાંચરે પાંત્રીસ, તગડે પાંચરે પાંત્રીસ, પછી શું આવે? તગડે છગડે છત્રીસ। ચાલો હવે શું છે? ચોગડે નવડે ઓગણપચાસ, ઓગણપચાસ પછી શું આવે? ઓગણપચાસ પછી આવે પાંચ અને જીરાનો ઉપયોગ કરી પચાસ, પાંચ અને જીરો પછી શું આવે વિદ્યાર્થી મિત્રો? પાંચ અને જીરો પછી આવે પાંચ અને એક, જેને બોલાય એકાવન। પાંચ અને બે, એને શું બોલાય? બાવન। એકાવન પછી શું આવે? બાવન। પાંચ અને બે બાવન, હવે એની અંદર એક હજુ ઉમેરો તો તો શું થાય? પછી આવે પાંચ અને ત્રણ ત્રેપન, પછી એવી જ રીતે છે સાત અને જીરો સિત્તેર, પછી આવશે સાત અને એક એકોતેર, સાત અને બે બોતેર, સાત અને ત્રણ તોતેર, સાત અને ચાર ચુમ્મોતેર, પછી આવે સાત અને પાંચ પંચોતેર, પછી આવે સાત અને છ છોતેર, એવી જ રીતે આઠ અને છ છ્યાસી, પછી આવે આઠ અને સાત સત્યાસી, આઠ અને આઠ અઠ્યાસી, આઠ અને નવ નેવ્યાસી, નવ અને જીરો નેવું, નવ અને એક એકાણું,
નવ અને બે બાનું. સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તમે બધા મને ધ્યાનથી સાંભળી તે બદલ ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. બાય બાય.